હું હાઈલી રિકમેન્ડ કરીશ કે તમે સ્ટેડ સોલ્યુશન જોઈન કરો, કે તેમાં ઘણું શીખવા મળશે. મારું નામ રાજદીપ ઠક્કર છે. મેં 2018માં BA કમ્પ્લીટ કર્યું છે. પછી મેં મ્યુઝિક ટીચરમાં જોબ કરી હતી અને ત્યાં જોયું કે કોઈ ઓપોર્ચ્યુનિટી નથી. ત્યારે મેં મેન્યુઅલ ટેસ્ટિંગ એન્ડ ઓટોમેશન ટેસ્ટિંગ માટે મેં સ્ટેડ સોલ્યુશનમાં જોઈન કર્યું છે. એન્ડ એમાં મને ઘણું બધું શીખવા મળ્યું હતું. BRD, FRD, ટેસ્ટ સિનારીઓ, ટેસ્ટ કેસીસ, અને થેન્ક્સ ફોર ભાગ્યશ્રી મેમ એન્ડ ટીચા મેમ, કેમ કે કોઈ પણ પ્રોબ્લેમ મારે ઓનલાઈનમાં આવતી હતી ત્યારે હું એમને વોટ્સઅપમાં SMS યા ટેક્સ SMS કરીને હું પૂછતો, ત્યારે મને તરત રિવર્ટ આપતા હતા. એટલે ઓનલાઈનમાં મને બહુ સારું મને સપોર્ટ રહ્યો છે. ઓફલાઈનમાં તો મારે આવું જવું પડતું હતું. મારે જોબ ચાલુ હતી એટલે ઓનલાઈનમાં મને એટલો બેનિફિટ્સ હતો કે હું 1 કલાક કાઢી શકતો હતો મારા ક્લાસીસ માટે, અને મને બહુ સપોર્ટ કરતા હતા કોઈ પણ ઇસ્યુ માટે. ઓફલાઈન જેવું જ હોય છે અહીંયા, કેમ કે ઓનલાઈનમાં કોઈ બી એક્ઝામ્પલ છે કે કોઈ બી તમારે એની ક્વેરી હોય તો તમે લાઈવ સેશનમાં તમે પૂછી શકો છો. એન્ડ હા, ઈચા મેમ અને ભાગ્યશ્રી મેમ કોઈ બી તમારું ડાઉટ કોઈ બી ક્લિયર કરી દેતા હતા લાસ્ટમાં, અને કોઈ ક્વેરી આવતી નથી. લાઈવ તમારે કોઈ બી વેબસાઇટ છે કે કોઈ એપ્લિકેશન છે તો એ તમને આખું ઓનલાઈન તમને ટીચ કરતા હતા. તો એ બેનિફિટ હતો એમાં. અને ઓફલાઈન ઓનલાઈનમાં કોઈ જ ફરક નથી. ઓનલાઈન ઇઝ ધ બેસ્ટ. થેન્ક યુ સો મચ.